આ સોડા નીકળી જાય આંખમાંથી અને આમ શ્વાસ નો લઈને બધું દુખવા મળે, એટલી ખાંસી જતી ફૂલ જ તે કલાક દવા લેવી પડે તો જ બંધ થાય ખાંસી. દર્શાવો નિરાલીબેન, શું તકલીફમાં હતું તમને? ખાંસી મતલબ ફૂલ ચડતી એલર્જી ની, મતલબ રસ્તામાં ગમે ત્યાં જઈ બહાર જાય મતલબ ઘરે આવી ફૂલ જ ચડતી. એક વર્ષ રહી મતલબ દવા કરી એલોપેથી ની બધી બહુ જ મતલબ 3-4 જગ્યાએ તો કરી જ છે બહુ બધી, એક વર્ષ સુધી રેગ્યુલર. કેવું રહ્યું તો તમને દવામાં? એમાં બંધ થાય દવા એટલે બીજા નેક્સ્ટ દિવસે જ ચાલુ થઈ જાય ખાંસી બંધ નો થાય. શું થતું મતલબ ખાંસીમાં તમે કીધા? ખરેડી પડતી, પછી પેટની સમસ્યા હતી કે પાચન શક્તિ જમો એટલે મતલબ જવું પડે. વજન ઘટી ગયો? હા એ બી વજન એના લીધે ઘટી ગયો. તો બીજું શું તકલીફમાં હતું? બીજું હેરફોલ ને એવું બધું, વ્હાઇટ પિચર્સ ને એવું બધું. હેરફોલ વધારે પ્રમાણમાં? એ બી સારું છે એમ થઈ. દવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો? સારો છે બહુ જ તે 2 મંથમાં રિઝલ્ટ મળ્યું છે. કઈ રીતે સારું છે? આમ 100% કહું તો બી સારું છે. જે ઉધરસ હતી બરાબર છે, ખાંસીમાં તે બહુ જ તે હેરફોલ માં, પાચન શક્તિમાં વેઇટ વધી ગયું. આમ ઇન્ટરનલી તમને કેવું લાગે છે? બહુ સારું લાગે છે.